दुष्कर्मीओनी खेर नथी। वडोदरामां सगीरा साथे गैंगरेप केसमां मोटा पुरावा मळ्या। 16 ऑक्टोबरे चार्जशीट मुकवानी तैयारी। मोटो खुलासो थयो छे। बे मुख्य आरोपीओना डीएनए मैच थई रह्या छे। आरोपी मुन्ना बंजारा अने मुमताज उर्फे आफताब बंजाराने डीएनए मैच थया छे। दुष्कर्मना आरोपीओए हद वटावी होवानो पोलीस तपासमां घटस्फोट थयो छे। नराधमना मोबाइल चेक करता पोलीस पण चौंकी उठी। आरोपीओना मोबाइलमांथी अश्लील विडियो मळी आव्या। आरोपीओए केटलाक डेटा डिलीट कर्या होवानी पोलीसने आशंका छे, जेने लई तमामना मोबाइल एफएसएलमां मोकलवामां आवशे। बीजी तरफ जुदा जुदा विस्तार में आरोपियों ने 30 सीसीटीवी फूटेज मिला है। आरोपियों ने कड़क में कड़क सजा अपावानी पुलिस की तैयारी है। पुलिस खास धाराशास्त्रियों साथ बैठक करशे। 16 ऑक्टोबरे चार्जशीट मुकवानी तैयारी करी है। तो जिला पुलिसे यूपी पुलिस ने पत्र लखी आरोपियों की कुंडली कढ़ावानी पण जाण करी छे। वडोदरा महानगरपालिका में आंतरिक विवाद चरमसीमाए पहुंची गयो छे। भाजपा नेताओं की खेंचताण वधी गई छे। हमेशा वाद विवाद में रहता वडोदरा महानगरपालिका में आंतरिक जूथबंदी ना कारणे हवे नागरिकों की सुरक्षा पण जोखम में मुकाई रही है। एक बीजाना टांटिया खेंचवामां भाजपना नेताओं हवे राज्य सरकार की सूचना नुं पण पालन नथी करी रह्या। मोरबी ब्रिज दुर्घटना बाद राज्य सरकारे राज्यना तमाम ब्रिज की गुणवत्ता की चकासणी करावी रिपोर्ट मोकलवा नगरपालिका मनपा अने पंचायतों ने सूचना आपी हती। वडोदरा मनपाए पण मोटा उपाड़े कासड नामना कंसल्टंट ने ब्रिज की चकासणी की कामगिरी सौंपी इंस्पेक्शन कराव्यु। कंसल्टंटे शहर 12 ब्रिज में नानी मोटी क्षति होवानो रिपोर्ट कोर्पोरेशन ने सुपरत कर्यो, जेमां तात्कालिक समारकाम करावानो सूचन कर्यु छे। मनपाना अधिकारीए 31.32 करोड़ खर्चे 18% वधुना भावे दरखास्त तैयार करी स्थायी समिति में मोकली, जे दरखास्त पर स्थायी समिति में चर्चा थई, जेमां आंतरिक जूथबंदीना कारणे 3 सभ्योए दरखास्तनो विरोध करी मुलतवी करावी दीधी। भाव वधु होवाथी वधु अभ्यास अर्थे दरखास्त मुलतवी करता हवे विवाद थयो छे। वडोदराना नागरिकों कही रहा छे के लोकोना जीव जोखममां मुक्याय तेवा महत्वना कामोने तो पहला प्राधान्य आपवुं जोईए। शुं स्थायी समितिना सभ्यो कटकी खावा काम नथी थवा दई रह्या तेवा सवालो हवे सामान्य नागरिकों पूछी रह्या छे। महत्वनी बात छे के स्थायी समितिना सभ्योमां अंદરોઅંદર भारे विवाद छे। आ विवादने कारणे प्रजालक्षी विकासना कामो नथी थई रह्या। अमुक सभ्यो पोतानुं हित सिद्ध करवा माटे शहेरनुं नुकसान करी रह्या छे। गीर पंथक में इको सेंसिटिव झोन नो विरोध यथावत छे। विरोध सम्मेलन में भाजपना ज नेताओं की सूचक हाजरी थी सवाल। गीर पंथक में इको सेंसिटिव झोन नो विरोध उग्र बनी रह्यो छे। गीरना गामडाओं में इको झोन मुद्दे सतत विरोध उठी रह्यो छे। आ विरोध मात्र ग्रामजनों पूरतो ज नथी, भाजपना नेताओं विरोध में जोड़ाई रह्या छे। जूनागढ़ में इको सेंसिटिव झोन ना विरोध में सम्मेलन योजायुं, जेमां स्टेज पर बेसेला नेताओं सौ कोई नुं ध्यान खेंच्युं। विसावदर मार्केटिंग यार्ड में भारतीय किसान संघे योजेली सभा में मोटी संख्या में खेडूत उपस्थित रहा। जो कि सम्मेलन में भाजप नेता ने पूर्व मंत्री कनुभाई भादाड़ा की हाजरी जोवा मळी। भाजप आगेवान हर्षद रिबड़िया ने भाजपना पूर्व मंत्री कनु भालाड़ा कार्यक्रम में हाजर रहा। बैठक में इको सेंसिटिव झोन थी थई रहेली असर अंगे चर्चा करवामां आवी। विसावदर तालुका गामों की इको सेंसिटिव झोन में समावेश करायो छे, जेने लई स्थानिको ने खेडूतों में रोष छे। ठेर ठेर गामडाओं में सम्मेलनों ने प्रदर्शनों थई रह्या छे। जो कि वन विभाग आ मुद्दे प्रेस कोन्फरन्स करी खेडूतों ने समझावानो प्रयास करशे। आ तरफ हजीरा कांठा विस्तार में जमीन संपादन ने लेने ग्रामजनों आकरा पाणीए दिखाया। सूरतना हजीरा कांठा विस्तार में जमीन संपादन ने स्थानिकों में रोष जोवा मळ्यो। वासवा दामका राजगीरी सुवाली और जूना गामना लोकोनी जमीन संपादन थता विरोध नोंधाव्यो। सूडा 2035 विकास नक्शाना विरोध में ग्रामजनों वांधो रजू करशे। सूडाए तैयार करेला नक्शा में ग्रामजनों पाका घरों और मोटा प्रमाण में खेडूतों की खेती की जमीन संपादन थई रही होवानो आक्षेप छे। हाईवे इंडस्ट्री झोन सुवेस्ट ट्रीटमेंट प्लांट माटे ग्रामजनों की जमीन संपादन थई रही छे, जेने लई मोटी संख्या में ग्रामजनों सूडा ऑफिस पर एकत्र थया अने विरोध नोंधाव्यो। कांठा विस्तारना लोकोए आगामी दिवसों में उग्र आंदोलन की पण चीमकी उच्चारी छे। बिल्डरे छेतरपिंडी आचरता लोकोनो फूट्यो रोष। करोड़ों रूपियाना फ्लेटमां 5 वर्षे पण सुविधा न अपाता स्थानिको लालकू। राजकोट शहर में एक बाद एक बिल्डर विवाद में फसाई रहा है। पहला पार्किंग मुद्दे ने हवे फ्लेट में सुविधा ना अभाव ने लेने लोगों में रोष जोवा मळ्यो। राजकोट ना नवा 150 फूट रिंग रोड पर बिल्डरे छेतरपिंडी आचरी। करोड़ों रूपियाना फ्लेट में सुविधाओं वायदा करवामां आव्या, जो कि फ्लेट में प्राथमिक सुविधाओं पण नथी। द फ्लोरांजा नामना प्रोजेक्ट में एंट्री गेट के बेसमेंट में पार्किंग नथी। लिफ्ट बंद हालत में पड़ी है। गार्डन और स्विमिंग पूल की सुविधा नामे कशु ज नहीं। पानी लीकेज नो मोटो प्रश्न है। क्लब हाउस में कोई सुविधा नहीं। आ प्रोजेक्ट लाडाणी ग्रुप स्मित कनेरिया ग्रुप और गार्डन क्लासिक रियालिटीए निर्माण कर्यो छे। फ्लेट धारकों कहवुं छे के छेल्ला 7 वर्षथी काम चालू छे, छतां पूर्ण नथी थयुं। करोड़ों रूपियाना फ्लेटमां सुविधाना नामे मींડું छे। फायर सेफ्टीना साधनो पण धूळ ખાઈ રહ્યા છે। 50 ફ્લેટના પ્રોજેક્ટમાં અત્યાર સુધીમાં 18 પરિવારો એક વર્ષથી અહીં રહેવા માટે આવ્યા છે। બિલ્ડરને અનેક રજૂઆત બાદ પણ સુવિધા ન મળતા ફ્લેટ ધારકોએ રેરા અને આરએમસીમાં અરજી કરી છે। દિવાળી પહેલા રોકડી કરવા મગફળી લઈને ખેડૂત પહોંચ્યા માર્કેટિંગ યાર્ડ। જો કે ભાવને લઈ ખેડૂતોમાં કંઈ ખુશી કંઈ ગમ ન હોય।
दिवाळी नवा वर्ष पहला साबरकांठा जिल्लाना खेडूतो पाक वेचवा मार्केटिंग यार्ड पहुंची रहा है। हिम्मतनगर मार्केटिंग यार्ड में 800 થી વધુ વાહનો સાથે ખેડૂતો મગફળી લઈને પહોંચ્યા। યાર્ડ બહાર વાહનોની લાંબી કતારો જોવા મળી। હાલ ખેડૂતોને એક મણ મગફળીના 1100 થી 1400 રૂપિયા ભાવ મળી રહ્યા છે, જેને લઈ ખેડૂતોમાં કંઈ ખુશી તો કંઈ ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે। આ ભાવ ખેડૂતોને પોસાય તેમ નથી, જો કે સામે દિવાળી હોવાથી ખેડૂતો ઓછા ભાવમાં પણ મગફળી વેચવા મજબૂર બન્યા છે। આ વર્ષે વધુ વરસાદને કારણે પાકમાં મોટું નુકસાન થયું છે। બીજી તરફ તૈયાર થયેલો પાક પણ પલળી ગયો છે અને ઉતારો પણ ઓછો આવ્યો છે। ઉપરથી બિયારણ ખાતર દવાના ખર્ચ વધી ગયા છે, ત્યારે હજી સારા ભાવ મળે તેવી ખેડૂતો આશા રાખી રહ્યા છે। હાલ જે ભાવ છે તેનાથી 200 થી 300 રૂપિયા વધુ ભાવ મળે તેવી ખેડૂતોની માંગ છે। બેવડી ઋતુ વચ્ચે બનાસકાંઠામાં રોગચાળાએ ભરડો લીધો, પાલનપુરમાં ઘરે ઘરે બીમારીના ખાટલા। વહેલી સવારે ઠંડક, બપોરે આકરો તાપ અને ગમે ત્યારે વરસાદ, એક સાથે ત્રણ ઋતુ અનુભવાતી હોવાથી બનાસકાંઠામાં રોગચાળાએ માથું ઉચક્યું। પાલનપુરમાં રોગચાળાએ અજગરી ભરડો લીધો। પાલનપુરની સિવિલ હોસ્પિટલ સાથે ખાનગી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે, એમાં પણ ડેન્ગ્યુના કેસમાં ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે। પાલનપુરની સિવિલમાં 28 દર્દીઓ ડેન્ગ્યુ પોઝિટિવ નોંધાયા, જ્યારે 60થી વધુ કેસ ખાનગી હોસ્પિટલ અને અન્ય સરકારી દવાખાનાઓમાં નોંધાયા। પંથકમાં ઘરે ઘરે બીમારીના ખાટલા જોવા મળી રહ્યા છે, ત્યારે આરોગ્ય વિભાગની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે। પંથકમાં દવાના છંટકાવ, ફોકિંગ અને પોરાનાશક કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે। તહેવારો સમયે આરોગ્ય વિભાગ એક્શનમાં છે, સંઘ પ્રદેશમાં સપાટો બોલાવી દીધો। દિવાળીનો તહેવાર નજીક આવતા જ સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં ફૂડ સેફટી વિભાગ હરકતમાં આવ્યો। પ્રદેશમાં ખાણીપીણી અને મીઠાઈની દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ કરી સપાટો બોલાવ્યો। સેલવાસમાં જાણીતી 7 જેટલી દુકાનોમાંથી મીઠાઈ અને તેલના સેમ્પલ લઈ તપાસ હાથ ધરતા ચકચાર મચી ગઈ છે। દાદરાનગર હવેલી અને સેલવાસ પાલિકાના ફૂડ સેફટી વિભાગે સંયુક્ત રૂપે ચેકિંગ હાથ ધર્યું અને ખાદ્ય સામગ્રીની ગુણવત્તાની ચકાસણી કરી। કાવેરી સ્વીટ, બ્રિજવાસી, જૈન, મથુરા, શ્રીનાથ સ્વીટ એન્ડ નમકીનમાં તપાસ કરવામાં આવી, જેમાં મીઠાઈ સાથે ઘી અને તેલના સેમ્પલ પણ લેવામાં આવ્યા, જેને ટેસ્ટ માટે લેબમાં મોકલાયા। આ દરમિયાન મોટી માત્રામાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો પણ જપ્ત કરાયો। ફૂડ વિભાગના ચેકિંગથી અન્ય દુકાનદારોમાં પણ ફફડાટ જોવા મળ્યો। તાપીમાં આવેલી રાઈસ મિલ આપોઆપ ચોખ્ખા ગાળવા લાગી છે, ખેડૂતોના ચોખામાં થઈ રહી છે મોટી કટકી। જો તમે ખેડૂત છો અને તમારા ખેતરના ચોખા રાઈસ મિલમાં કઢાવવા આપો છો તો આ વિડીયો અચૂક જોજો। કઈ રીતે ખેડૂતોની મહેનતથી કટકી થઈ જાય છે, રાત દિવસ કાળી મજૂરી કરી ખેત ઉત્પાદન કરતા ખેડૂતોને જરા પણ ભનક નથી આવતી કે તેમને આપેલા ચોખ્ખા કઈ રીતે બારોબાર સગે વગે મિલ માલિકો કરી દે છે। છતાં મૂંગા મોઢે ખેડૂતો નિશાસો નાખી ચાલ્યા જાય છે, પરંતુ આ વખતે ખેડૂતોએ ચીમકી આપી છે કે હવે આવી પ્રવૃત્તિ સામે આવશે તો ઉગ્ર વિરોધ કરવામાં આવશે। વાત તાપીની છે। રાઈસ મિલમાં ચોખા કઢાવવા ગયેલા ખેડૂતના ચોખાની ચોરીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો, સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે। સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો વિડીયો તાપીના છેવાડાના ઉચ્છલનો છે, એપીએમસીમાં આવેલી રાઈસ મિલનો વિડીયો હોવાનો ઉલ્લેખ છે। ડાંગર ભરાવા ગયેલા ખેડૂતને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે, આખા દિવસમાં ખેડૂતોના હજારો કિલો ચોખાની ચોરી થાય છે। વિડીયો વાયરલ થતા જિલ્લાની અન્ય રાઈસ મિલોમાં પણ ચોખાની લૂંટ થતી હોવાની આશંકા છે, જોકે ન્યૂઝ સિટી ગુજરાતી વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું। રાજ્ય સરકારના એક નિર્ણયે નાના વેપારીઓની દિવાળી સુધારી દીધી। હવે દિવાળીમાં નવરાત્રી જેવી જોવા મળશે તેજી અને નાના વેપારીઓના મોઢા પર આવશે અનોખી ચમક। આ સરાહનીય કામનો શ્રેય જાય છે રાજ્ય સરકાર અને ખાસ કરીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને। એક નિર્ણય લોકોના ચહેરા પર સ્મિત લાવી દીધું છે। નવરાત્રીમાં ખેલૈયાઓની મોડે રાત સુધી ગરબે રમી શકશે અને નાના વેપારીઓ આખી રાત વેપાર કરી શકશે। પોલીસ કોઈ પણ વેપારીઓને કનડગત નહીં કરે, કંઈક આવો જ નિર્ણય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લીધો હતો, જેના કારણે નાના વેપારીઓના ધંધા રોજગારમાં તેજી આવી ગઈ છે। સાંભળો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શું કહ્યું હતું। નવરાત્રિના 9 દિવસમાં સારો વેપાર કરી શકે અને એ વેપાર થકી તેમના પરિવારની દિવાળી વધુ ઉજ્જવલ બને તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા છેલ્લા અનેક વર્ષોથી વ્યવસ્થાઓ કરવામાં આવે છે। નવરાત્રીમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા તો નાના તેમજ છૂટક વેપારીઓ મન મૂકીને વેપાર ધંધો કર્યો। સુરતમાં નાના વેપારીઓએ સરકારના નિર્ણયને ખોબલે ને ખોબલે આવકાર્યો, સાથે હર્ષ સંઘવીનો દિલથી આભાર માન્યો। સુબહ સે શામ કો સુબહ સે રાત 5 બજે તક સુબહ હમે કામ કરને કા અવસર દિયા, જિસમે હમે ધંધે કા બહોત અચ્છા ફાયદા મિલા। મેં સરકાર કા સહદિલ સે શુક્રિયા અદા કરતા હું। ધંધો કરવાની મજા ભી આવી, દિવાળીમાં આ વર્ષે ડબલ નવરાત્રી જેવું લાગે છે। તો અમદાવાદમાં પણ નવરાત્રીમાં મોડી રાત સુધી હોટેલ અને રેસ્ટોરન્ટ ખુલ્લી રહી। શ્રાદ્ધ પક્ષમાં આવેલી મંદીની કસર નાના વેપારીઓએ નવરાત્રીમાં પૂરી કરી દીધી। નવરાત્રીના 9 દિવસ દુકાનો વહેલી સવાર સુધી ચાલી, વેપારીઓના ધંધામાં 20% જેટલો વધારો જોવા મળ્યો। ગત વર્ષ કરતા આ વખતે નવરાત્રી સારી રહી હોવાનો દાવો ખુદ ફૂડ સાથે જોડાયેલા વેપારીઓ કરી રહ્યા છે।
પણ આ વખતે પહેલી વખત આપણા ગૃહમંત્રી સાહેબે જાહેરાત કરી એટલે સવારે સવાર છ વાગ્યા સુધી અમે દુકાન ચાલુ રાખતા. એના હિસાબે પબ્લિક જે અમારા કસ્ટમર આવ્યા હોય શાંતિથી નાસ્તો કરી શક્યા અમારની. અમને બહુ એટલે બહુ મજા આવી, શાંતિથી ધંધો થયો અને ધંધો પણ સારો થયો. સૌથી પહેલાં તો હર્ષ સંઘવી સરને બહુ ધન્યવાદ આપીએ છીએ કે 9 દિવસ અમે રાતના 12 વાગ્યા પછી ચાલુ રહેવા દીધું. પહેલાં 12 વાગ્યા બંધ કરતા હતા, આના પછી 12 વાગ્યા પછી પરમિશન મળી તો ધંધો સારો થયો. બધા બિઝનેસ કરવા માટે બહુ ગ્રોથ મળી ને પબ્લિકની મજા આવી ને આમની મજા આવી. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અને હર્ષભાઈ સંઘવીએ જે નિર્ણય લીધો અને વેપારી અલગને લાભ થયો એટલે અમે એના પ્રતિ કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ. આવા નિર્ણયો થાય તો લોકો પોતાના સમય પ્રમાણે ખરીદી કરવા જઈ શકે અને બજારમાં પાછી તમે જે રોનક આપણે પહેલાં જોતા હતા એવી દિવાળીઓમાં અને બીજા તહેવારો ફરી જોવા મળે. તો રાજકોટના વેપારીઓમાં પણ હર્ષ ઉલ્લાસ જોવા મળ્યો. વેપારીઓના ચહેરા પર દિવાળી જેવી ચમક દેખાય. અમદાવાદ સુરત બાદ હવે વાત રાજકોટના વેપારીઓની. તો સરકારના નિર્ણયને રાજકોટના વેપારીઓએ પણ સરાહનીય ગણાવ્યો. નવરાત્રીમાં વહેલી સવાર સુધી હોટલ રેસ્ટોરન્ટ શરૂ રહેતા, ખેલૈયાઓ ગરબે રમી રહેતા, સીધા જ નાસ્તો કરવા આવતા, જેથી વેપારીઓની ખુશી બમણી થતી. એક નિર્ણયે વેપારીના ધંધા રોજગારમાં પ્રાણ ફૂંકવાનું કામ કર્યું, જેને વેપારીઓ કોટી કોટી આભાર સાથે બતાવે છે. ન્યૂઝ 18 ગુજરાતી દ્વારા રાજકોટ શહેરમાં હોટલ તેમજ રેસ્ટોરન્ટ ચલાવનારા વેપારીઓ સાથે વાતચીત કરવામાં આવી. વેપારીઓએ સરકારના નિર્ણયને કંઈક આમ પ્રતિક્રિયા આપી વધાવી લીધો. સરકારે ખાલી નવરાત્રી પૂરતું સીમિત નહીં પરંતુ બધા તહેવારોમાં ધંધાર્થીઓને લગભગ મોસ્ટ ઓફ છૂટ આપેલી જ હોય છે, જેના લીધે ઘણા ધંધાર્થીઓને પણ એ રીતના ફાયદો થયો છે. સરકારને અમે એટલું કહેવા માગશું કે આ જે નિર્ણય લીધો એનાથી અમને ધંધાર્થીઓને ખૂબ જ પ્રોત્સાહન મળ્યું છે. અવારનવાર આવતા બધા જ પ્રસંગોમાં અથવા તો આવતા બધા જ તહેવારોમાં તમે આવા જ નિર્ણયો લેજો. લોકોની સુરક્ષા માટે અમદાવાદમાં મુકાયા ઇમરજન્સી કોલ બોક્સ. એક બટન દબાવશો એટલે પોલીસ મદદે દોડી આવશે. અમદાવાદમાં નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ હેઠળ 205 ઇમરજન્સી કોલ બોક્સ લગાવાયા. કોલ બોક્સમાં જેનું બટન દબાવતા જ પોલીસ મદદ માટે પહોંચી જશે. આ કોલ બોક્સ શહેરના ગુજરાત યુનિવર્સિટી, સિંધુ ભવન રોડ અને સેટેલાઇટ સહિતના વિસ્તારોમાં કાર્યરત થયા છે. અત્યાર સુધીમાં 167 કોલ બોક્સ કાર્યરત થયા છે. અન્ય બોક્સ ટૂંક સમયમાં કાર્યરત થશે. આ કોલ બોક્સ કોઈ પણ ઇમરજન્સી સમયે મદદરૂપ સાબિત થશે. ઇમરજન્સી કોલ બોક્સ એ દ્વિમાર્ગી સંચાર પ્રણાલી છે. જો કોઈ નાગરિક કોલ કરે છે તો પોલીસ કંટ્રોલ રૂમમાં તેનો સીધો વિડીયો કોલ દ્વારા સંપર્ક કરશે અને PCR વાન તરત જ ત્યાં પહોંચી જશે. રાજપીપળામાં દશેરાના દિવસે નહીં પણ 11 કરાય છે રાવણ દહન. ગ્રામજનોનું જે રોચક કારણ. દેશભરમાં રાવણ દહન વિજયાદશમી પર કરવામાં આવે છે, પણ નર્મદાનું રાજપીપળા એકમાત્ર એવું ગામ છે જ્યાં દશેરાએ નહીં પણ 11 દિવસે રાવણ દહન થાય છે. ગ્રામજનોએ ધામધૂમથી 11 પર 18 ફૂટ ઊંચા રાવણનું દહન કર્યું. 11 રાવણ દહન પાછળનું રોચક કારણ જણાવતા ગામ લોકોનું કહેવું છે કે ભગવાન શ્રીરામે દશેરાના દિવસે રાવણનો વધ કર્યો, પરંતુ હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ મુજબ રાત્રિના સમયે અગ્નિદાહ અપાય નહીં, જેથી રાજપીપળામાં 11 દિવસે રાવણ દહન કરાય છે. દર વર્ષે રાજપીપળાના શ્રી સંસ્કાર યુવક મંડળ અને કાછિયા સમાજ રાવણ દહનનું આયોજન કરે છે. રાવણના પુતળા સાથે ગામમાં વાજતે ગાજતે શોભાયાત્રા નીકળે છે અને ત્યારબાદ રાવણ દહન થાય છે. રાજપીપળામાં 11 દિવસે રાવણ દહનની પરંપરા છેલ્લા 45 વર્ષથી ચાલી રહી છે. આ વર્ષે પણ ગામમાં 18 ફૂટ ઊંચું પૂતળું બનાવાયું અને તેમાં 6-7 કિલો બારૂદનો ઉપયોગ કરાયો. લોકોએ જય